क्लास बेटा आज आप जो जी रहा है यूनिट थ्री जेनु टॉपिक नो नाम है मैनेज योर स्ट्रेस। मैनेज योर स्ट्रेस अँ एक एस छूटी गयो है, अँ एक एस लगा देंजों। मैनेज योर स्ट्रेस पोतानो जे टेंशन छे, पोतानो जे स्ट्रेस छे, एने कई रीते मैनेज करवो। अने बीजू शू छे आ टॉपिक नी अंदर रीड टू जे छे ए छे स्ट्रेस कंट्रोल एक्सरसाइजिस। एवी कई एक्सरसाइजिस छे जे आपणे करीए तो आपणो स्ट्रेस जे छे, आपणो टेंशन जे छे ए कंट्रोल मां रहे। तो चेप्टर शुरू करवा पहेला आपणे सौथी पहेला एना शब्दो जोई लईए, डिफिकल्ट शब्दो जेनाथी तमने शब्दो याद थई जाय। बधा विद्यार्थीओ साइंसवाड़ा स्टूडेंट्स अने कॉमर्सवाड़ा स्टूडेंट्स बधा स्टूडेंट्स माटे एक सलाह छे के बधा विद्यार्थीओ पहेला आ बधा शब्दों अहींयाथी लखी ले अने आ शब्दों लखीने याद करी ले, बराबर छे, जेनाथी तमने चेप्टर जे छे ए बहु ईजी वे में समझाई जशे। ओके चलो सौथी पहेला आपणे ग्लोसरीनी शरूआत करीए शब्दार्थ। तो पहेलो वर्ड छे स्ट्रेस मैनेजमेंट। तो स्ट्रेच मैनेजमेंट एटले शू थाय, टेन्शन कंट्रोल। टेन्शन जे था आपणने थाय छे, दुनियाना दरेक व्यक्तिने टेन्शन थाय छे, नानी बाबत होय के मोटी बाबत होय, वी गेट सम टेन्शन अराउंड अस, आपणी आजूबाजू आपणने टेन्शन थता होय छे, बराबर छे। पण आने स्ट्रेस मैनेजमेंट जे छे खूब ज जरूरी है, स्ट्रेस मैनेजमेंट जूब जरूरी है, बराबर है। तो ये अपने अँ आ चेप्टर में शीखे कि स्ट्रेस ने मैनेज कई रीते करव, कई रीते अपने ये टेन्शन ने मैनेज करीश। तो स्ट्रेस मैनेजमेंट एट शू थे, तनाव नियमन, तनाव जो आप फील करें नियमन करव, कंट्रोल करव। बीजो वर्ड है स्ट्रेन्थन। शू वर्ड है स्ट्रेन्थन। स्ट्रेन्थन एट मजबूत बनाव, मेक स्ट्रॉन्गर, मजबूत बनाव। पची तीजो वर्ड है फ्लेक्सिबिलिटी, ऊपर जोता जो, बराबर है। फ्लेक्सिबिलिटी एटले शू थाय, इलेस्टिसिटी, अडेप्टेबिलिटी, लवचिकता, परिवर्तनशीलता, बराबर है। आपणे केवा माणस होवू जोईए, फ्लेक्सिबल माणस होवू जोईए, कि आपणने कोई कंई कहे छे तो आपणे फ्लेक्सिबल होवू जोईए कि आपणे परिवर्तन लावी शकीए, बराबर छे। परिवर्तन, बदलाव आवो जोईए, आपणने कोईए कंई समझाव्युं तो आपणी अंदर ए वस्तुनो बदलाव आवो जोईए। तो एने शू कहेवाय छे, इलेस्टिकनी अंदर जो है कि जेटलू खेंचो एटलू खेंचाय, एटला माटे अहींया शू लख्युं छे इलेस्टिसिटी, बराबर छे। एटले शू थाय, परिवर्तनशीलता। नेक्स्ट जो तो शू छे, इंटरलिंक्ड। इंटरलिंक्ड एटले को रिलेटेड, एकबीजा साथे संकळायेलू, जोड़ायेलू, एकबीजा साथे कोई वस्तु जोड़ायेली होय तो देट इज कॉल्ड इंटरलिंक्ड, एकबीजा साथे जोड़ायेलू। पछी शब्द छे डिस्टिंग्विश। डिस्टिंग्विश एटले सेपरेट, जुदू पाड़वू, अलग तारवू। तो अलग पाड़वाने, जुदू पाड़वाने इंग्लिश में शू कहेवाय छे, डिस्टिंग्विश कहेवाय छे, याद रखो। नेक्स्ट शब्द छे कॉन्सन्ट्रेट। कॉन्सन्ट्रेट एटले शू थाय छे इंग्लिश में, एने कहेवाय असेम्बल, फोकस ऑन, एक ठेकाणे एकत्र थवू, विचार अने प्रयत्न, एक बाबत पर एकाग्रता थवी, बराबर छे। के एक ज बाबत पर ध्यान आपो, जेवी रीते क्लास में तमने कहेवाय छे कि प्लीज कॉन्सन्ट्रेट, तमे बधा ध्यान आपो, एटले तमारू जे बधू जे छे, तमारा बधा विचारों प्रयत्नों बधू अमारी बाजू फोकस करी दो, देट इज कॉल्ड कॉन्सन्ट्रेट। पची शू छे इम्पोज। इम्पोज ए क्रियापद छे। इम्पोज नो अर्थ शू थाय छे, इन्फोर्स, कम्पेल, लेवी, दबाण करवू, कोईना पर लादी देवू, बड़जबरी ठोकी बेसाड़ू, बस तमारे आटलू करवानू छे, बराबर है। बड़जबरी करवी, लादी देव, देट इज कॉल्ड इम्पोज। एने शू कहेवाय छे, इम्पोज कहेवाय छे इंग्लिश में। एना माटे बीजा शब्दों छे इन्फोर्स, कम्पेल, लेवी। पछी जो आगळ छे रेशनल, बराबर। रेशनल एटले समझाय, बराबर, तर्कयुक्त, जे वस्तु समझ में आवे तेवी, बराबर छे। रात्रे न देखाय ने अंधारू होय तो रात कहेवाय, समझाय छे, हाँ, कि अंधारू होय तो रात कहेवाय छे, ओके छे। पण हूँ एवं कहूँ कि रात्रे सूरज निकले एने रात कहेवाय तो यार समझात नहीं, तमे गमे जेटलू कहता हो, बराबर छे। तो रेशनल एटले शू थाय, लॉजिकल, रीजनेबल, सेंसिबल, तर्कयुक्त, वाजबी, विचारपूर्वकनू, जे समझी शकाय छे ए प्रकारनी वस्तु जे छे, देट इज कॉल्ड रेशनल। पछी शू छे रिट्रीव। रिट्रीव एटले गेट बेक अंडर कंट्रोल, कब्जो जमावो, नियंत्रण पाछू मेळवू, कोई वस्तु पर कब्जो जमावी लो छो, नियंत्रण पाछू मेळवी लो छो, देट इज कॉल्ड रिट्रीव, बराबर छे, पाछू मेळवी लेवू। पछी छे काउंटर पार्ट। काउंटर पार्ट एटले शू थाय छे, डुप्लिकेट, वन सिमिलर टू अनधर, प्रतिरूप, समान एवो अर्ध भाग, समान जेवा, बराबर छे। काउंटर पार्ट छे, आ तो एनो समान जेवो भाग छे, आनो ज भाग छे, देट इज कॉल्ड काउंटर पार्ट। आ बधा शब्दों जे छे ने ज्यारे तमे टेक्स्टबुक में चेप्टर हूँ तमने भणावुं छूं, कालना लेक्चर में समझावीश, बराबर छे, तो त्यां तमने क्लियरली समझाई जशे। एटले अत्यारे आ शब्दों ध्यानथी समझी लो अने आ शब्दोने लखी लेवाना नोटबुक में, अने लख्या पछी आम मोढे करी नाखवाने, याद थई जवा जोईए। इंटरेक्शन। इंटरेक्शन एटले क्रिया प्रतिक्रिया,
બરાબર છે, કોઈ ક્રિયા થઈ એના પાછળની પ્રતિક્રિયા શું થાય છે, દેટ ઇઝ કોલ્ડ ઇન્ટરેક્શન. એક્ઝામ નર્વ્સ, નર્વસનેસ કોઝડ બાય ફિયર ઓફ એક્ઝામ, પરીક્ષાનો ભય, પરીક્ષાનો હાવ ઊભો થાય છે ને, દેટ ઇઝ કોલ્ડ એક્ઝામ નર્વ્સ, પરીક્ષાનો ભય. રિટેન, કીપ ઓન, કન્ટિન્યુ, હોલ્ડ ઓન, ચાલુ રાખવું, જાળવી રાખવું. રિટેન એટલે જાળવી રાખવું, ચાલુ રાખવું, દેટ ઇઝ કોલ્ડ રિટેન. પછી છે બાર. બાર એટલે શું થાય છે, પેલો બાર નહીં જ્યાં દારૂ પીવાય, બરાબર છે. અહીંયા બાર એ ક્રિયાપદ છે. બાર એટલે થાય પ્રિવેન્ટ, ઓબસ્ટ્રક્ટ, રોકવું, અવરોધ ઊભો કરવો, કોઈ વસ્તુને રોકવું, બરાબર છે, એના માટે શબ્દ વપરાય છે બાર. પછી છે અનટિપિકલ. અનટિપિકલ એટલે એબનોર્મલ, અનનેચરલ, અસાહજિક, અકુદરતી, કૃત્રિમ, જે વસ્તુ કુદરતી ના હોય, બરાબર છે, જે વસ્તુ આપણે શું કહીએ છીએ કે રોજિંદુ ના હોય, કૃત્રિમ જે હોય, કુદરતી વસ્તુ ના હોય, દેટ ઇઝ કોલ્ડ કૃત્રિમ. તો એને ઇંગ્લિશમાં શું કહેવાય છે, અનટિપિકલ, બરાબર. નેક્સ્ટ વર્ડ છે રેઝિલિયન્સ. શું છે, રેઝિલિયન્સ. રેઝિલિયન્સ એટલે પણ થાય છે ફ્લેક્સિબિલિટી, સ્ટ્રેન્થ, લવચિકતા, બદલાવાનું, પરિવર્તન થાય એ પ્રકારનું, અને તાકાત, બરાબર છે. લેંગ્વિડલી, લેંગ્વિડલી એટલે થાય છે લેકિંગ એનર્જી, વીકલી ઇન ફોર્સ, સુસ્તપણે, બરાબર છે, તાકાત વિહોણી રીતે, જાણે તાકાત અમુક લોકોને સ્કૂલ મોકલવામાં આવે ને, બરાબર, તો કેવા જાય આમ, જાણે હમણાં મરશે, હમણાં પડશે, હમણાં પડશે, મરી જશે, એ પ્રકારે જે જાય છે, દેટ ઇઝ કોલ્ડ એમને શું કહેવાય, લેંગ્વિડલી. ધે ગો ટુ સ્કૂલ લેંગ્વિડલી, મીન્સ સુસ્તપણે, તાકાત વિહોણી રીતે જાય છે. વોકેબ્લરી તો તમને બધાને ખબર છે, શબ્દ ભંડોળ, ભાષા શબ્દ ભંડોળને શું કહેવાય છે, વોકેબ્લરી. હેમિસ્ફાયર્સ, હેમિસ્ફાયર્સ એટલે મગજના ડાબા અને જમણા અર્ધભાગ, અર્ધભાગને હેમિસ્ફાયર કહેવાય. તો અહીંયા શાના માટે વપરાયેલું છે, મગજના ડાબા અને જમણા અર્ધભાગ માટે હેમિસ્ફાયરનો વર્ડ વપરાયેલો છે. ફ્લિક એટલે શું થાય છે, ફ્લિક એટલે હળવેકથી, ધીરેથી, બરાબર છે. અને બીજું ફ્લિક જે છે એ લાઇટની સ્વિચ ચાલુ બંધ કરવા માટે જે દબાવીએ ને સ્વિચને, દેટ ઇઝ કોલ્ડ ઓલ્સો ફ્લિક, ફ્લિક ધ સ્વિચ. ઓકે, તો એના માટે પણ ફ્લિકનો શબ્દ વપરાય છે. એપ્રોક્સિમેટલી એટલે લગભગ, પૂર્ણની નજીકનું, લગભગ, બરાબર છે. એપ્રોક્સિમેટલી ઓલમોસ્ટ, અબાઉટ, અરાઉન્ડ, લગભગ, બરાબર છે. તો એને શું કહેવાય છે, અપ્રોક્સિમેટલી. બેઝિકલી એટલે ફંડામેન્ટલી, એસેન્શિયલી, મૂળભૂત અથવા તો પાયાની રીતે, બરાબર છે. બેઝિકલી આટલું થવું જોઈએ, બેઝિકલી તમારે ચેપ્ટર યાદ કરવું હોય તો તમને એના શબ્દો યાદ હોવા જોઈએ, એટલે પાયાની રીતે, મૂળ રીતે તમને એટલા શબ્દો આવડવા જોઈએ. એન્ટિસિપેટ એટલે પૂર્ણ ધારણા કરવી, આશા રાખવી, કોઈ વસ્તુની ધારણા પૂર્વ કરી લીધી પહેલાંથી જ, એક્સપેક્ટ, ગેસ, અઝ્યુમ, પહેલાંથી માની લીધું, કોઈ ધારણા કરી લીધી, દેટ ઇઝ કોલ્ડ એન્ટિસિપેટ, બરાબર છે. તો આ બધા શબ્દો આપણે અહીંયા જોયા, એ બધા શબ્દો બેટા તમારે બધાએ લખી લેવાના છે, લખીને યાદ કરવાના. જેટલા બી વિદ્યાર્થીઓ મારો આ વિડીયો જોઈ રહ્યા છે, બધા વિદ્યાર્થીઓએ પોતાના નામ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખવાના, જેનાથી મને ખબર પડે કે તમે લોકો મારું લેક્ચર જોઈ રહ્યા છો. આ લેક્ચર હું ફરીથી નહીં ભણાવું બેટા, તમને ખબર જ છે, એટલે આ ધ્યાનથી જોઈ લેજો. આગળ જોઈએ ફ્રેન્ટિક. ફ્રેન્ટિક એટલે શું થાય, ઓવર ઇમોશનલ, વાઇલ્ડ, ઓકે, અતિ ભાવનાશીલ, ગાંડપણની હદ સુધીનું, બરાબર છે. રો, કંઈ થયું તો રોવો છો, બરાબર છે, નોર્મલ. પણ એકદમ એટલું બધું, બરાબર છે, ફ્રેન્ટિક, ઓવર ઇમોશનલ, ઇમોશનલ કરતાં પણ ઓવર ઇમોશનલ થઈ જવું, બરાબર છે. ગાંડ, આમ કોઈ કહે કે યાર તું ગાંડો થઈ જશે શું, બરાબર છે, એ હદ સુધીનું જે હોય ઇમોશનલ, તો એને શું કહેવાય છે, ફ્રેન્ટિક કહેવાય છે. શેટર્ડ એટલે ગ્રેટલી ટાયર્ડ, અહીંયાનો અર્થ શું છે, આમ તો શેટર્ડ એટલે વિખરાયેલું થાય, કોઈ વસ્તુ બહુ ફેલાયેલી હોય લાંબી લાંબી જગાએ, તો એના માટે કયો શબ્દ વપરાય છે, શેટર્ડ. પણ અહીંયા શાના માટે છે, શેટર્ડ એટલે ગ્રેટલી ટાયર્ડ, અહીંયા શાના માટે છે, બહુ વધારે પડતું થાકેલું, અથવા તો અપસેટ, ટેન્શનમાં, બરાબર, ભયંકર થાકી ગયેલ, અસ્વસ્થ, અથવા તો માનસિક રીતે ભાગી પડેલ માણસ, જેને માનસિક રીતે કંઈ આમ અત્યારે પોતાનો પર કંટ્રોલ નથી, કંઈ થતું નથી, એ ટાઈપનો માણસ જે છે, દેટ ઇઝ કોલ્ડ શેટર્ડ. ડ્રેડફુલ, ડ્રેડફુલ એટલે અનપ્લેઝન્ટ, ટેરિબલ, પેઇનફુલ, ભયંકર, દુઃખદાયક, કોઈ વસ્તુ દુઃખદાયક હોય, ભયંકર હોય, એને શું કહેવાય છે, ડ્રેડફુલ, બરાબર છે. પછી કોન્સિક્વન્સ, કોન્સિક્વન્સ એટલે પરિણામ, રિઝલ્ટ. કોન્સિક્વન્સ એટલે શું થાય છે, પરિણામ, રિઝલ્ટ, યાદ રાખજો. તો કોન્સિક્વન્સ એટલે રિઝલ્ટ, પરિણામ, આ શબ્દ યાદ રાખવાનો. ડ્રેઇન્ડ,
ડ્રેઇન્ડ એટલે થાય છે એક્ઝોસ્ટેડ, વિધાઉટ એનર્જી, અતિશય થાકી ગયેલું, શક્તિહીન થઈ ગયેલું, શક્તિ જ નથી રહી એ ટાઈપનો માણસ ડ્રેઇન થઈ ગયો છે, બધું આમ જાણે નીકળી ગયું છે બોડીમાંથી, દેટ ઇઝ કોલ્ડ ડ્રેઇન. સેલ્ફ હાઇપ્નોસિસ અથવા તો સેલ્ફ હિપ્નોસિસ બંને બોલાય છે, અને હિપ્નોસિસ અથવા તો હાઇપ્નોસિસ જે તમારે કહેવું હોય. સેલ્ફ હાઇપ્નોસિસ એટલે હિપ્નોસિસ ઇન્ડ્યુસ્ડ બાય યોર સેલ્ફ આર્ટિફિશિયલી ઇન્ડ્યુસિંગ ઓલ્ટર્ડ સ્ટેટ ઓફ કોન્શિયસનેસ, કૃત્રિમ રીતે આણેલી ગાઢ નિંદ્રા વ્યવસ્થા, મોહ નિંદ્રા. એટલે જાતે આપણે બેસીને આમ એકદમ કોન્સન્ટ્રેટ કરીએ છીએ ને, બરાબર છે, જાતે બેસીને આમ એકદમથી ધ્યાન રાખીને આંખો બંધ કરીને માની લો કે મેડિટેશન કરતો, એ પ્રકારનું જે હોય છે ધેટ ઇઝ કોલ્ડ સેલ્ફ હિપ્નોસિસ. પછી છે સ્ટેરકેસ. સ્ટેરકેસ એટલે સીડી, દાદર, સીડી જે હોય છે, સીડી જેનાથી ઉતરીએ છીએ આપણે, ચડીએ છીએ, ધેટ ઇઝ કોલ્ડ સ્ટેરકેસ. પછી કાર્પેટેડ, કવર્ડ વિથ કાર્પેટ, ગાલીચા કે દરી પાથરેલું, કાર્પેટ પાથરેલું, દેટ ઇઝ કોલ્ડ કાર્પેટેડ. ડ્રિફ્ટિંગ એટલે મૂવિંગ, પ્રોસીડિંગ, આગળ વધતા. સ્ટીડીલી એટલે ફર્મલી, દ્રઢતાપૂર્વક, સ્થિરતાપૂર્વક, એકધારું, બરાબર છે. ડિટેચ, ડિટેચ એટલે પાર્ટ અવે ફ્રોમ, ડિસ્કનેક્ટ, કોઈ વસ્તુથી જુડું પાડવું, કોઈ વસ્તુથી અલગ કરવું, દેટ ઇઝ કોલ્ડ ડિટેચ કહેવાય. અટેચ એટલે જોડવું અને ડિટેચ એટલે અલગ પાડવું, આ બંને શબ્દો યાદ રાખજો ઇંગ્લિશમાં, બરાબર છે. પર્સ્પેક્ટિવ, દ્રષ્ટિબિંદુ, સમજ, તમારો શું દ્રષ્ટિબિંદુ છે, તમારો શું પર્સ્પેક્ટિવ છે, એના માટે શબ્દ વપરાય છે પર્સ્પેક્ટિવ. વ્યૂ, આઉટલુક, તમારું દ્રષ્ટિબિંદુ, તમારી વિચારધારા કેવી છે, બરાબર. ઇવેલ્યુએટ એટલે મૂલ્યાંકન કરવું, અસેસ, બરાબર છે. પછી છે જેન્ડર, જાતિ, જેન્ડર તો તમને બધાને ખબર જ છે, સેક્સ, જાતિ. પછી છે પેસિમિઝમ. જો ઓપ્ટિમિઝમ એન્ડ પેસિમિઝમ આ બંને શબ્દો ઇંગ્લિશમાં ઉપયોગ થાય છે, બરાબર છે. ઓપ્ટિમિઝમ એટલે શું થાય, સકારાત્મક ફિલિંગ, સકારાત્મક લાગણી, નીચે આપેલો છે શબ્દ, હોપ, પોઝિટિવ ફિલિંગ, આશા, સકારાત્મક લાગણી. અને પેસિમિઝમ એટલે શું થાય છે, ડિસ્પેર, નેગેટિવ ફિલિંગ, નિરાશા, નકારાત્મક લાગણી. હું આનું હંમેશા એક એક્ઝામ્પલ આપતો હોઉં છું. માની લો કે તમે બધા વિદ્યાર્થીઓને મેં ક્લાસરૂમમાં એવું કીધું કે, ચલો બધા વિદ્યાર્થીઓને નથી કહેવું, કે બે વિદ્યાર્થીઓ છે, બરાબર છે, નમન અને કાવ્યા, બરાબર છે. નમનને મેં કીધું ક્લાસરૂમમાં, 60 વિદ્યાર્થીઓનો ક્લાસરૂમ હતો, અને મેં એને એવું કીધું કે ચલ નમન, તું અહીંયા આપીને અહીંયા આવી જા સ્ટેજ ઉપર અને ઇંગ્લિશમાં સ્પીચ આપ, બરાબર છે. તો એમ કે આટલા બધામાં મને એકલાને જ કેમ બોલાવ્યો, બરાબર છે, મને એકલાને મેં શું બગાડ્યું છે, તો મને સ્પીચ આપવાનું કીધું છે, આમ છે તેમ છે, ના ના સર મારાથી નહીં થાય. તો આને શું કહેવાય, પેસિમિઝમ કહેવાય, આને નકારાત્મક ફિલિંગ કહેવાય. જ્યારે મેં કાવ્યાને કીધું કે કાવ્યા અહીંયા આવો સ્ટેજ ઉપર પોતાની સ્પીચ આપો, તો કાવ્યા શું વિચારે, કે જો આટલા બધામાં મને એકલાને મોકો આપ્યો છે સરે, બરાબર છે, હું અહીંયા જઈને જો ઇંગ્લિશમાં સ્પીચ આપીને તો મારી બધાના દિમાગમાં કેટલી બધી રિસ્પેક્ટ ડેવલપ થશે, અને સરના દિમાગમાં બી કેટલી મારી રિસ્પેક્ટ છે કે મને એકલાને, મને એકલીને એવું કીધું કે અહીંયા આવીને શું છે સ્પીચ આપ, બરાબર છે. તો સકારાત્મક ફિલિંગ થઈ, તો સકારાત્મક ફિલિંગ થશે તો એને સ્ટેજ ઉપર આવવાનો શોખ થશે, સ્ટેજ ઉપર આવીને સ્પીચ આપશે તો એનું કોન્ફિડન્સ લેવલ ડેવલપ થશે, અને એ એની અંદર એક સકારાત્મક ફિલિંગ થઈ. તો સકારાત્મક ફિલિંગ જ્યારે હોય ત્યારે તમને શું છે, કંઈક કરવા પર તમને પ્રેરણા આપે, તમે એ કામ કરો છો, બરાબર છે. તો ઓપ્ટિમિઝમ આજે છે, સકારાત્મક ફિલિંગ એને શું કહેવાય છે, ઓપ્ટિમિઝમ. આ ધ્યાનથી યાદ રાખજો. પછી શું છે, ક્રાઇસિસ. ક્રાઇસિસ એટલે ઇમરજન્સી, ક્રુશિયલ પોઈન્ટ ઓફ સિચ્યુએશન, કટોકટી, બરાબર, પરિસ્થિતિની નિર્ણાયક અવસ્થા. કોઈ વસ્તુ ક્રાઇસિસ છે, કટોકટી છે, અથવા તો નિર્ણાયક અવસ્થામાં આવી ગઈ છે, બરાબર છે, તો દેટ ઇઝ કોલ્ડ ક્રાઇસિસ. રિઝોલ્વ એટલે સોલ્વ, ડિસાઇડ, હલ કરવું, નિર્ણય કરવો. એલેશન એટલે એક્સાઇટમેન્ટ, ગ્રેટ જોય ઓર ડિલાઇટ, ઉત્તેજના, અતિ આનંદ, એને શું કહેવાય છે, ઇલેશન કહેવાય છે. કન્સિડરેશન એટલે કેરફુલ થોટ, ઓપિનિયન, જજમેન્ટ, વિચારણા, મત, ફેસલો, વિવેક, દેટ ઇઝ કોલ્ડ કન્સિડરેશન. પછી છે આઉટકમ એટલે રિઝલ્ટ, પરિણામ. આઉટકમ એટલે શું થાય, રિઝલ્ટ, કોઈ વસ્તુનું પરિણામ. કોન્સિક્વન્સનો બી અર્થ આપણે આજ જોયો, તો કોન્સિક્વન્સ એટલે રિઝલ્ટ અને પરિણામ. ડિઝાયર્ડ, ડિઝાયર્ડ એટલે ભાઈ જે વસ્તુ ડિઝાયર્ડ હોય, આપણી ઈચ્છા હોય કે ભાઈ નોકરી જાઓ છો તો 15,000 મળવા એ ડિઝાયર્ડ છે, બરાબર છે, એને ખબર જ છે આપણને, ઈચ્છા હતી જ અને એ તો આપણને મળવાના છે, બરાબર. પણ સેલરી થઈ ગઈ એના પછી કોઈ 15,000 આપે છે કે લો, તો એ જે હતું એ ડિઝાયર્ડ હતું નહીં, એ અનએક્સપેક્ટેડ હતું, એ નક્કી હતું નહીં, અનએક્સપેક્ટેડ કહેવાય એને. આ ડિઝાયર્ડ એટલે એક્સપેક્ટેડ, હોપફુલ, ઈચ્છનીય, આશા રાખેલું, પહેલાંથી આશા રાખેલું એ વસ્તુ, બરાબર છે. વર્ઝન એટલે અર્થઘટન, સ્વરૂપ. પ્રેડિક્ટ એટલે ગેસ કરવું, મેક નોન ઇન એડવાન્સ,
પૂર્ણ ધારણા કરવી. તો અહીંયા જે છે એ આપણે રીડ વનના જેટલા બી શબ્દો છે એ રીડ વનના બધા શબ્દો આપણે ધ્યાનથી જોઈ લીધા. હવે આ શબ્દો તમારે લખીને નોટબુકમાં એને કમ્પ્લીટ વ્યવસ્થિત યાદ કરી લેવાના છે બધા વિદ્યાર્થીઓએ, બરાબર છે? જ્યારે પણ હું આવીશ ત્યારે હું આ બધા શબ્દોનો અર્થ તમને પૂછીશ, અને આ શબ્દો જ્યારે તમે ધ્યાનથી સમજી લીધા તો તમને આ ચેપ્ટર જે છે એ કમ્પ્લીટ રીડ વન જે છે એ ક્લિયર થઈ જશે. હવે જે છે નેક્સ્ટ લેક્ચરમાં હું તમને શું કરાવીશ, તો રીડ વન જે છે આપણે સોલ્વ કરીશું. એના પહેલાં આપણે બેટા આટલા વાક્યો રીડ ટુના છે જોઈ જ લઈએ, આટલા શબ્દો રીડ ટુના છે જોઈ લઈએ, જેનાથી આપણું આજનું ચેપ્ટર આટલા શબ્દો જે છે પૂરા થઈ જાય. ગ્લોસરીમાં જોઈ લો. સિમ્બોલાઇઝ એટલે રેપ્રેઝન્ટ, સ્ટેન્ડ ફોર, પ્રતીક સ્વરૂપે રજૂ કરવું, કોઈને બદલામાં વપરાવું અથવા તો પ્રતીક બનવું, બરાબર છે? સિમ્બલ જે કહેવાય છે, બરાબર છે? હાર્મની એટલે શું થાય છે અહીંયા? શાંતિ, અનુકૂળતા, પીસ, અગ્રીમેન્ટ, શાંતિ, અનુકૂળતા. ટ્રેન્ક્વિલિટી એટલે શું થાય છે? રાહત, માનસિક શાંતિ. ટ્રેન્ક્વિલિટી પણ એ જ અર્થમાં થાય છે, રિલેક્સેશન, કામનેસ, પીસ ઓફ માઇન્ડ, રાહત, માનસિક શાંતિ. સેરેનિટી પણ એ જ અર્થ થાય છે, સેરેનિટી એટલે પણ થાય છે પીસ, કામનેસ, શાંતિ, બરાબર છે? મેડિટેટ એટલે શું થાય છે? ગહનતાથી વિચારવું, એટલે કે મેડિટેશન આપણે કરીએ છીએ બિલકુલ આંખો બંધ કરીને ધ્યાનથી વિચારવું, દેટ ઇઝ કોલ્ડ મેડિટેશન. પછી વિઝ્યુઅલાઇઝ, વિઝ્યુઅલાઇઝ એટલે વ્યૂ, રિયલાઇઝ, માનસિક ચિત્ર ઊભું કરવું, ખ્યાલ બાંધવો, વિચારવું, બરાબર છે? ચિત્ર ઊભા કરીને દિમાગમાં વિચારો છો, દેટ ઇઝ કોલ્ડ વિઝ્યુઅલાઇઝ. ઇલસ્ટ્રેટ, ઇલસ્ટ્રેટ એટલે થાય ક્લેરિફાઈ ઓર એક્સપ્લેન, સ્પષ્ટ કરવું, સમજાવવું, સ્પષ્ટ કરવું, સમજાવવું. એક્સપ્લોર એટલે એક્ઝામાઇન, સર્ચ, તપાસ કરવી, બરાબર છે? દેટ ઇઝ કોલ્ડ એક્સપ્લોર. ટેક્સચર એટલે ફિઝિકલ કોમ્પોઝિશન, સ્ટ્રક્ચર, વસ્તુનું સંગઠન, રચના, વસ્તુની જે રચના હોય એ અહીંયા વિચારવાનું કહેવામાં આવે છે, દેટ ઇઝ કોલ્ડ ટેક્સચર. પછી છે નેવલ, નેવલ એટલે ઢૂંઢી બેટા, બેલી બટન, બરાબર, પેટનું બટન, સ્ટમકનું, એટલે શું તે છે, બરાબર, ઢૂંઢી, નાભી, બરાબર છે? એને કહેવાય છે નેવલ, પેટને ના કહેવાય. ક્રેનિયલ એટલે રિલેટિંગ ટુ સ્કલ, ખોપડીને લગતું, ખોપડીને લગતું, આપણી જે ખોપડી છે એને લગતું, તેને ઇઝ કોલ્ડ ક્રેનિયલ. કેરેબ્રોસ્પાઇનલ, કેરેબ્રોસ્પાઇનલ એટલે ઓફ ઓર રિલેટિંગ ટુ ધ બ્રેઇન એન્ડ સ્પાઇનલ કોર્ડ, મગજ તથા કરોડરજ્જુ અથવા તેમને લગતું, એમને લગતું જે પણ વસ્તુ હોય એમને કેરેબ્રોસ્પાઇનલ કહેવાય. ફ્લુઇડ એટલે અહીંયા લિક્વિડ ફ્રોમ ગ્લેન્ડ્સ, ગ્રંથિઓમાંથી થતો જે સ્ત્રાવ હોય છે, દેટ ઇઝ કોલ્ડ ફ્લુઇડ. ક્રાઉન પુલ એટલે શ્વાસને ઉપરની તરફ ખેંચવો, અને સ્કાલ્પ એટલે ધ સ્કિન કવરિંગ ધ ટોપ ઓફ ધ હ્યુમન હેડ, માથા ઉપરની ચામડી, બરાબર છે? માથા ઉપરની જે ટાલની જે ચામડી હોય છે, દેટ ઇઝ કોલ્ડ સ્કાલ્પ. તો આજે આપણે વોકેબ્યુલરી જોઈ, ચેપ્ટર નંબર 3ના જેટલા બી ડિફિકલ્ટ શબ્દો છે, બરાબર છે, હાર્ડવર્ડ જે છે એના અર્થ આપણે જોઈ લીધા છે. બધાને લખી દો, યાદ કરી લો, યાદ થઈ જશે તો કાલના લેક્ચરમાં આપણે જે શરૂ કરીશું ચેપ્ટર ત્યાં તમને બહુ ઇઝીથી સમજાશે. ચલો, થેન્ક યુ સો મચ ફોર લિસનિંગ ટુ મી. હેવ અ ગ્રેટ ડે, ઓલવેઝ બી હેપી. આખું લેક્ચર સાંભળીને મને સહકાર આપવા બદલ ધન્યવાદ. તમારે બધાએ જે છે એ આખું લેક્ચર કન્ટિન્યુઅસથી દરરોજ સાંભળવાનું છે, બરાબર છે? ચલો, બાય.